ॐ हरिः ॐ श्री गुरुभ्यो नमः हरिः ॐ ॐ गणानान्त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सीदसादनम् ॐ महागणपतये नमः ॐ मेधादेवी युषमाणा न आगात् विश्वाची भद्रा सुमनस्य माना त्वया जुष्टानुदमाना दुरुक्तान् बृहत्वदेम विदथे सुवीराः त्वया जुष्टऋषिर्भवति देवि त्वया ब्रह्म गतश्रीरुतत्वया त्वया जुष्टश्चित्रं विन्दते वसुसानो जुषस्वद्रविणो न मेधे मेधां म इन्द्रो ददातु मेधां देवी सरस्वती मेधां मे अश्विना उपावात तां पुष्करस्वजा आमा मेधा सुरभिर्विश्वरूपा हिरण्यवर्णा जगती जगम्याम् ऊर्जस्वती पयसा पिन्वमाना सामाम् मेधा सुप्रतीका जुषन्ताम् मयि मेधां मयि प्रजां मयि अग्निस्तेजो दधातु मयि मेधां मयि प्रजां मयीन्द्र इन्द्रियं दधातु मयि मेधां मयि प्रजां मयि सूर्यो प्राजो दधातु ॐ शान्ति शान्ति शान्तिः ॐ शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमाम् शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ यश्छन्दसां ऋषभो विश्वरूपः छन्दोऽभ्योऽध्यमृतात् सम्बभूव समेन्द्रो मेधया स्पृणोतु अमृतस्य देवधारणो भूयासं शरीरं मे विचर्षणम् जिह्वा मे मधुमत्तमा कर्णाभ्यां भूरिविश्रुवम् ब्रह्मणः कोशोऽसि मेधया पिहितः श्रुतं मे गोपाय ॐ शान्ति शान्ति शान्तिः ॐ अहं वृक्षस्य रेरिवा
कीर्ति पृष्ठं गिरेरिव ऊर्ध्वपवित्रो वाजिनीव स्वमृतमस्मि द्रविणगुंसवर्चसं सुमेधा अमृतोक्षितः इति त्रिशंकोर्वेदानुवचनम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः ॐ आप्यायन्तु ममाङ्गानि वाक् प्राणश्चक्षुश्रोत्रमथो बलमिन्द्रियाणि च सर्वाणि सर्वं ब्रह्म उपनिषदं माहं ब्रह्म निराकुर्याम् मामा ब्रह्म निराकरोत् अनिराकरणमस्त्व निराकरणं मे अस्तु तदात्मनि निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु ते मयि सन्तु ॐ शान्ति शान्ति शान्तिः ॐ वां मे मनसि प्रतिष्ठिता मनो मे वाचि प्रतिष्ठितम् आविराविर्म एधि वेदस्य माणी स्तः श्रुतं मे मा प्रहासीः अनेनाधीतेन अहोरात्रान् संदधामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारमवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ भद्रन्नो अपि वातय मनः ॐ शान्ति शान्ति शान्तिः ॐ भद्रं कर्णे विश्रुणुयाम देवाः भद्रं पश्येमाक्षभिर्यजत्रैरङ्गैस्तुष्टुवागुंसस्तनुभिः व्यशेम देवहितैर्यदायुः स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु ॐ शान्ति शान्ति शान्तिः ॐ यो ब्रह्माणं विदधाति पूर्वं यो वै वेदांश प्रहिणोति तस्मै तं ह देवमात्मबुद्धिप्रकाशम् मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये ॐ शान्ति शान्ति शान्तिः ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्मविद्यासम्प्रदायकर्तृभ्यो वंशर्षिभ्यो महद्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितः प्रज्ञानगणः प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि
ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथास्य शिष्यं श्रीशङ्कराचार्यमथास्य पद्मपादं च हस्तामलकं च शिष्यं तन्तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरोन् सन्ततमानतोऽस्मि श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। मौनव्याख्या प्रपटितपरब्रह्मतत्त्वयुवानम् वर्षिष्ठान्ते वसदृशगणैरावृतं ब्रह्मनिष्ठैः आचार्येन्द्रं करकलितचिन्मुद्रमानन्दरूपं स्वात्मा रामं मुदितवदनं दक्षिणामूर्तिमीडे वटविटपि समीपे भूमिभागे निषण्णम् सकलमुनिजनानां ज्ञानदातारमारात् त्रिभुवनगुरुमीशं दक्षिणामूर्तिदेवं जननमरणदुःखच्छेददक्षं नमामि चित्रं वटतरोर्मूले वृत्ता शिष्या गुरुर्युवा गुरोस्तु मौनव्याख्यानम् शिष्यास्तच्छिन्न संशयाः निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः। ॐ नमः प्रणवार्थाय शुद्धज्ञानैकमूर्तये निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः। विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यन्निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिरिवोद्भूतये यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नम इदम् श्रीदक्षिणामूर्तये। बीजस्यान्तरिवाङ्कुरो जगदिदम् प्राणिर्विकल्पं पुनः मायाकल्पितदेशकालकलनावैचित्र्यचित्रीकृतम् मायावीव विजृम्भयत्यपि महायोगी वयस्वेच्छया तस्मै श्रीगुरुमूर्तये नम इदम् श्रीदक्षिणामूर्तये। यस्यैव स्फुरणं सदात्मकमसत्कल्पार्थकं वासते साक्षात्तत्त्वमसीति वेदवचसा यो बोधयत्याश्रितान् यत्साक्षात्करणाद्भवेन्न पुनरावृत्तिर्भवाम्भो निधौ
तस्मै श्री गुरुमूर्तये नमः इदं श्रीदक्षिणामूर्तये नानाच्छिद्रघटोदरस्थितमहादीपप्रभास्वरम् ज्ञानयस्य तु चक्षुराधिकरणद्वारा बहिस्पन्दति जानामीति तमेव भान्तमनुभात्येतत् समस्तं जगत् तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये देहं प्राणमपीन्द्रियाण्यपि चलां बुद्धिं च शून्यं विदुः श्रीबालाञ्जडोपमास्त्वहमिति भ्रान्ता भृशं वादिनः मायाशक्तिविलासकल्पितमहाव्यामोहसंहारिणे तस्मै श्रीगुरुमूर्तये नमः श्रीदक्षिणामूर्तये राहुग्रस्तदिवाकरेन्दुसदृशो मायासमाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो यो भूत् सुषुप्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यः प्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्वस्थास्वपि व्यावृत्तास्वनुवर्तमानमहमित्यन्तःस्फुरन्तं सदा स्वात्मानं प्रकटीकरोति भजतां यो भद्रया तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये पश्यति कार्यकारणतया स्वस्वामी सम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मना भेदतः स्वप्ने जाग्रति वाय एष पुरुषो मायापरिभ्रामितः तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये भूरं वांस्य नलो नीलोऽम्बरमहर्नाथोऽप्यमांशुः पुमान् इत्याभाति चराचरात्मकमिदं यस्यैव मूर्त्यष्टकम् नान्यत् किञ्चन विद्यते विमृशताम् यस्मात् परस्माद्विभोः तस्मै श्रीगुरुमूर्तये श्रीदक्षिणामूर्तये सर्वात्मत्वमिति स्फुटीकृतमिदं यस्मादमुष्मिंस्तवे तेनास्य श्रवणात् तदर्थमननात् ध्यानाच्च सङ्कीर्तनात् सर्वात्मत्वमहाविभूतिसहितं स्यादीश्वरत्वं स्वतः सिद्ध्येत्तत्पुनरश्रद्धा परिणतम् ऐश्वर्यमव्याहतम् अशुभानि निराजस्ते तनोति शुभसन्ततिम् स्मृतिमात्रेण यत् पुंसां ब्रह्म तन्मङ्गलम् परम् ओणरूपत्वात् नित्यकल्याणसंश्रयात् स्मर्तॄणां वरदत्वाच्च ब्रह्म तन्मङ्गलम् विदुः ओङ्कारश्चाथ शब्दश्च द्वावेतौ ब्रह्मणः पुरा कण्ठम् भित्त्वा विनिर्यातौ तस्मान्माङ्गलिकावुभौ
तस्मान् मांगलिका बुभाविते ओम अथ ओम अथ ओम अथ यैरि मे गुरुभिः पूर्वं पदवाक्य प्रमाणतः व्याख्याता सर्ववेदान्तास्ता नित्यं प्रणतोऽस्म्यहम्। બૃહદારણ્યક ઉપનિષદનો આરંભ કરીએ છીએ। યજુર્વેદની બે શાખા, શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ। શુક્લ યજુર્વેદની માધ્યંદિની શાખા અને કાણવ શાખા, એમાંથી ભગવાન ભાષ્યકારની શાખા કાણવ શાખા છે, અને માટે ભગવાન ભાષ્યકારે ભાષ્યની રચના કાણવ શાખા ઉપર કરી છે, ઈશાવાસ્યમાં પણ બૃહદારણ્યકમાં પણ। વધારે ભૂમિકામાં ગયા વગર આપણે ઉપનિષદનો જ આરંભ કરીએ। ઓમ તત્સત બ્રહ્મણે નમઃ। બૃહદારણ્યક ઉપનિષદ સટિપ્પણ ટીકા દ્વય સંવલિત શંકર ભાષ્ય સમેતા અથ શ્રીમદ શંકરાય ભાગવત પાદ વિરચિતમ ભાષ્યમ। આપણે કૈલાસાશ્રમના પુસ્તકનો પાઠ્યપુસ્તક તરીકે ઉપયોગ કરીશું અને એના પાના ઉપરના બધા અક્ષરો વાંચવાનો પ્રયત્ન કરીશું। અથ પ્રથમાધ્યાયસ્ય પ્રથમ બ્રાહ્મણમ। સૌથી પહેલા જો ઉપર મોટા મોટા કાળા અક્ષર છે એ ભાષ્ય છે શંકરાચાર્ય મહારાજનું, પછી કાળી લીટી પછીની જે લીટીઓ છે સંસ્કૃતમાં એ આનંદગીરી ટીકા છે, એના પછીનું હિન્દીમાં છે એ ડોક્ટર ઉમેશ આનંદ શાસ્ત્રીકૃત કોમદ તોષિણી ટીકા છે, અને સૌથી નીચે વિદ્ય વાચસ્પતિ સ્વામી વિષ્ણુ દેવાનંદ રચિત ટિપ્પણ છે। તો સૌથી પહેલા આપણે અથ વિદ્યા વાચસ્પતિ સ્વામી વિષ્ણુ દેવાનંદ રચિત ટિપ્પણમ એનું મંગલાચરણ જોઈએ છીએ। કોઈ ના મળ્યું હોય તો કહેજો, તો આપણે બધાને મળી ગયું પુસ્તકમાં, પુસ્તક ને હા પુસ્તકમાં ટિપ્પણ એ મળી ગયું બધાને, સરસ। તો મંગલાચરણ કરીએ છીએ પહેલા। યદ બ્રહ્મ વિષ્ણુ શિવરૂપતયા પ્રતીતમ સૃષ્ટિ સ્થિતિ પ્રલય કારણતામ ઉપૈતિ તદ બ્રહ્મ નિત્ય નિગમાંત પદૈક વેદ્યમ સ્વાંતે સ્વતઃ સ્ફુરતુ વસ્તુ નિરંતરમ વહઃ। જે જે બ્રહ્મ વિષ્ણુ અને શિવરૂપતયા એટલે બ્રહ્મા વિષ્ણુ અને શંકર ભગવાનના રૂપવાળું હોય એ રીતે પ્રતીત થાય છે, એટલે કે સૃષ્ટિના સર્જક પાલક અને સંહારકના રૂપમાં હોય એમ જાણે કે પ્રતીત થાય છે, એટલે કે વાસ્તવમાં એવું નથી। સૃષ્ટિ સ્થિતિ પ્રલય કારણતા ઉપૈતી, તો સૃષ્ટિ એટલે કે સર્જનનું કારણપણું બ્રહ્માજી પ્રાપ્ત કરે છે, સ્થિતિનું કારણ પણ વિષ્ણુ પ્રાપ્ત કરે છે, અને પ્રલયનું કારણ પણ શિવજી પ્રાપ્ત કરે છે। જે આવું કારણ પણ પ્રાપ્ત કરીને બ્રહ્મા વિષ્ણુ શિવરૂપે જાણે કે હોય એમ પ્રતીત થાય છે, એટલે કે વાસ્તવમાં નથી,
દોરડું સાપના રૂપે પ્રતીત થાય છે. બસ એમ આ બ્રહ્મા વિષ્ણુ શંકર તરીકે પ્રતીત થાય છે. આવો જે બ્રહ્મ છે તે બ્રહ્મ નિત્ય નિગમ અંત, નિગમ એટલે વેદ, અંત એટલે વેદનો અંત, વેદાંત પદ એક વેદ્યમ. તો સર્વ વેદાંત ગ્રંથો દ્વારા જે એકમાત્ર વેદ્ય છે ઔપનિષદ પુરુષ. ઉપનિષદ એક ગમ્ય, માત્ર ઉપનિષદ વડે જેનું જ્ઞાન થાય છે અને ઉપનિષદ વડે જેનું જ્ઞાન થાય જ છે. અયોગ વ્યવચ્છેદ અને અન્ય યોગ વ્યવચ્છેદ. અયોગ વ્યવચ્છેદ એટલે જ્ઞાન ન થાય એવું નહીં, ઉપનિષદ વડે જ્ઞાન થાય જ છે. અન્ય યોગ વ્યવચ્છેદ ઉપનિષદ વડે જ જ્ઞાન થાય છે, બીજા કશા વડે નહીં. તમ તો ઔપનિષદમ પુરુષમ પૃચ્છામિ એ આ મંત્ર આ ઉપનિષદમાં આવવાનું છે. એટલે મંગલાચરણકારો હંમેશા એવો એમનો સહજ સ્વભાવ હોય છે. પ્રયત્ન શા માટે? એમનાથી મંગલાચરણ બને ત્યારે જે ગ્રંથનું વિવરણ કરવાનો આરંભ કર્યો છે એના વિષયના એનો વિષય કે એના વસ્તુનું સંકલન કે નિરૂપણ એમાં થતું હોય છે. સો ઔપનિષદ પુરુષ વેદાંત એક વેદ્યમ સ્વાંતે એ મારા અંતઃકરણમાં સ્વતઃ સ્ફુરતું એ એની જાતે સ્ફુરણ પામો પામે જ છે. વસ્તુ નિરંતરમ વહ અમારા અંતઃકરણમાં નિરંતર આ વસ્તુ સ્વતઃ સ્ફુરણ પામો. ન અસ્માત કિંચિત ઉદેતિ ન અસ્તમયતે ન અસ્મિન પુનઃ લીયતે ચિન્માત્રમ પરમાર્થ વસ્તુ. તેને બદલે વસ્તુ સકલેનું સકલમ કર્યું છે નવામાં, એટલે અમે હું સુધારું સકલમ જ્યોતિર્મયમ ભાસતે. ચિન્ માત્રમ પરમાર્થ વસ્તુ સકલમ જ્યોતિર્મયમ ભાસતે. અસ્મા જેમાંથી કે આમાંથી કઈ જન્મતું નથી, કશું અસ્ત પામતું નથી, કશું લીન થતું નથી. ચિન્માત્રમ પરમાર્થ વસ્તુ એટલે યસ્માત જાતમ જેમાંથી આ બધું જન્મે છે, અથવા યતો વા ઇમાની ભૂતાની જાયંતે, અથવા જન્માદ્યસ્યતઃ જગતના જન્મ સ્થિતિ ભંગ જેમાંથી છે એવા તરીકે જે ઓળખાય છે. ખરેખર વાસ્તવમાં એના સ્વરૂપમાં જોવા જઈએ તેમાંથી કશું જન્મતું નથી, કશું સ્થિતિ પામતું નથી, કશું લયમાં પામતું નથી. આવી જે ચિન્માત્ર ચૈતન્ય સ્વરૂપ એવી જે વસ્તુ છે પરમાર્થ વસ્તુ વાસ્તવિક સ્વરૂપમાં સકલે સકલમ જ્યોતિર્મયમ ભાસતે જ્ઞાન સ્વરૂપ પ્રકાશિત થાય છે. જાતિ વ્યક્તિ વિવર્જિતમ, જાતિ એટલે સામાન્ય અને વ્યક્તિ એટલે વિશેષ. જાતિ એટલે યુનિવર્સલ, વ્યક્તિ એટલે પર્ટિક્યુલર. જાતિ એટલે ગાય ગોત્વ, વ્યક્તિ એટલે ગાય. સો જાતિ એટલે જે સામાન્ય બધા ઘડાઓમાં જે જોવા મળે છે ઘટત્વ એને જાતિ કહે છે, અને આ એક ઘડો એને વ્યક્તિ કહે છે. જાતિ અને વ્યક્તિ, યુનિવર્સલ એન્ડ પર્ટિક્યુલર. વિવર્જિતમ જે કોઈ સમષ્ટિ પણ નથી કે વ્યષ્ટિ પણ નથી, યુનિવર્સલ પણ નથી કે પર્ટિક્યુલર પણ નથી. જાતિ કે વ્યક્તિ, સામાન્ય કે વિશેષ. જાતિ એટલે સામાન્ય, વ્યક્તિ એટલે વિશેષ. આ બધાથી વિવર્જિત છે. બહુમતમ સર્વ પ્રપંચાતિગમ, તો સર્વ પ્રપંચથી અતીત પ્રપંચ દેખાય છે એ પ્રપંચનું અતિક્રમણ કરીને જે રહે છે સ્વાંત ધ્વાંતમ અતીત્ય, પોતાના અંતઃકરણના અંધકાર કે અજ્ઞાનનું અતિક્રમણ કરીને યત્ર જ્યાં શમિનઃ યોગીઓ શામ્યંતિ શાંત થાય છે. યોગીઓ અંતઃકરણમાં ધ્યાન કરે છે ત્યારે અંતઃકરણના અજ્ઞાનનું અતિક્રમણ કરીને આ વસ્તુનું ધ્યાન કરે છે અને જ્યાં શાંત થાય છે નિષ્ઠ થાય છે. તસ્મૈ નમઃ, આવું જે હોય તે. યાદૃશ્વતિ મહાદેવ તાદૃશાય નમો નમઃ, આપ જેવા હો તેવા આપને નમસ્કાર. રજસ તમસ તમસ સત્વ ગુણાવભાસિની સ્વતઃ પ્રદીપ્તા ચ
ચિતિરેવ શાંતિદા સદા ભવદ્ભૂત ભવિષ્ય ભાસ્વતીમ સ્તવીમે શક્તિમ ચિતિમેવ કેવલામ કેવલામ ચિતિમ સ્તવીમે. જે રજોગુણ તમોગુણ અને સત્વગુણ એ ત્રણેને પ્રકાશિત કરનાર છે. બધી સ્તુતિઓ અધિષ્ઠાનની છે. હા, જે ત્રણે ગુણને પ્રકાશિત કરનાર છે. સ્વતઃ પ્રદીપ્તા સ્વતઃ સપ્રકાશ છે. અન્ય પ્રકાશ અનધીનત્વે સતી, અન્ય પ્રકાશકત્વ સપ્રકાશકત્વ, તો બીજા કોઈ પ્રકાશ પર પોતે પ્રકાશિત થવા માટે આધારિત નથી અને બીજા બધાને પ્રકાશિત કરે છે. આવી જે વસ્તુ છે સપ્રકાશ છે. સ્વતઃ પ્રદીપ્ત સપ્રકાશ છે. ચિતિહી આવી જે ચિતિ આવી જે સંવિત છે. શાંતિદા જે શાંતિ આપનાર છે. કઈ શાંતિ? ધ્વનિની કે અવાજની વિરુદ્ધ છે એવી શાંતિ નહીં. હા, જે અવાજનો હોવો અને ના હોવો એ બંનેના અધિષ્ઠાન રૂપ છે એવી શાંતિ. દ્વૈત વિવર્જિત એવી શાંતિ. શાંતિ નૈષ્ઠિકી શાંતિ જે ધ્વનિના હોવા અને ના હોવા બંનેની હાજરીમાં છે. હા, ધ્વનિ હોય ત્યારે છે, ના હોય ત્યારે છે. આવી જે શાંતિ છે એવી શાંતિ આપનાર. બાકી સામાન્ય શાંતિ તો વ્યવહારમાં મળે, પણ આવી સ્વરૂપની શાંતિ આપનાર સદા ભવત ભૂત ભવિષ્ય ભાસ્વતી. ભવત વર્તમાનમાં જે થઈ રહ્યું છે, ભૂત અને ભવિષ્ય આ બધાને પ્રકાશિત કરનારી શક્તિ, સર્વશક્તિઓની જે આશ્રયભૂત છે એવી શક્તિ, જે કેવળ ચિત્ત સ્વરૂપ છે. કેવલામ દ્વૈત વર્જિતામ, દ્વૈત વર્જિત એવી જે કેવળ ચિત્તિ છે એને હું એની સ્તુતિ કરું છું. હવે આનંદગીરીનું મંગલાચરણ જોઈએ. ટીકાકારનું મંગલાચરણ. યત અવિદ્યાવશાત વિશ્વમ દૃશ્યતે રશના અહિવત, યદ વિદ્યયા ચ તદ હાનિહિ તમ વંદે પુરુષોત્તમમ. જેની અવિદ્યાને વશ થઈને આ વિશ્વ દેખાય છે, જેના અજ્ઞાનને વશ થઈને વિશ્વ દેખાય છે, કેવું? રશના અહિવત. રશના એટલે દોરડી. નીચે લખે છે રશના ત્રીજી પાદનોત. આ પાદનોતના નંબરો પણ બદલાઈ શકે. હા, એ તમારે જરા ધ્યાન રાખવું પડશે. રશના એટલે કટિસૂત્રમ મેખલા અપર પર્યાયા. તો બટુકને બ્રહ્મ પેલો જનોઈ આપે ત્યારે કંઈ કમર ઉપર બાંધે છે મને લાગે છે. પછી પણ હંમેશા એ લોકો બાંધતા હોય છે ને કટિસૂત્ર. હા, બ્રહ્મચારી હોય ત્યાં સુધી બાંધે. ઓકે, એટલે બ્રહ્મ હે ને. ઓ, દોરડું એટલે એ તો ઘાસનું હોય છે ને. ઘાસનું હોય છે, ભણીને બનાવેલું ને પહેરવાનું બાપરે. તો એ આપણે તો ગમે દોરડું ચાલશે, પણ એમણે રચના લખ્યું છે અને ખાસ એવું એમની ઈચ્છા છે કે આવું જ હોય. તો રચના અહિવત મેખલા, મેખલા એટલે કમર પર બાંધવાની વસ્તુ. તો આવું જે કટિસૂત્ર છે એટલે કે રસ્સી છે, દોરડું છે, એમાં દેખાતા સાપની જેમ, જો દોરડાનું જ્ઞાન હોત તો સાપ ના દેખાયો હોત. એટલે દોરડાના અજ્ઞાનને વશ થઈને જે સાપ દેખાય છે એમ, યદ અવિદ્યાવશાત જેના અજ્ઞાનને વશ થઈને વિશ્વ દેખાય છે. અને જેની વિદ્યાથી એનું જ જે જગતને જન્મ આપે છે, અને જે જેના અજ્ઞાનથી જગત દેખાય છે, જેનું જ્ઞાન થવાથી તત હાનિહિ એટલે વિશ્વ હાનિહિ. જો યદ અને તત, તો યદ અવિદ્યા અને યદ વિદ્યા, તમ પુરુષોત્તમ, પણ તદ હાનિ એટલે વિશ્વ હાનિહિ. યદ અવિદ્યાવશાત વિશ્વમ દૃશ્યતે, યદ વિદ્યયા ચ તદ હાનિહિ વિશ્વ હાનિહિ. એટલે કે વિશ્વનો નાશ થઈ જાય છે. જેવું ભગવાનનું જ્ઞાન થાય, બ્રહ્મનું જ્ઞાન થાય, જગતનો નાશ થઈ જાય. બોલો, એ બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે? આવું થશે. જગતનો નાશ કરવાની તૈયારી હોય તો બ્રહ્મનું જ્ઞાન. વંદે પુરુષોત્તમ, ક્ષર અને અક્ષર
આ બંનેથી ઉત્તમ એવા પુરુષોત્તમને હું નમસ્કાર કરું છું, વંદન કરું છું. નમઃ ત્રયંત સંદોહ સરસીરુહ ભાનવે ગુરવે પરપક્ષ ઓઘધ્વાંત ધ્વંસ પટીયસે. નમઃ, નમસ્કાર. ત્રય એટલે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, ત્રણ વેદ. એનો અંત એટલે વેદાંત, ચોથો સમજી લેવાનો. ચારે વેદ એનો વેદાંત. સંદોહ નીચે લખે છે ચોથી પાદનો અધમાં, સંદોહ સમૂહ. તો ચારે વેદનો જે સમૂહ છે એટલે કે વેદોનો રાશિ, એના રૂપ એનો જે સમૂહ, એના રૂપે સરોવર. બરાબર, માનો કે બધા વેદ છે, બધા વેદાંત છે, એ સરોવર છે. સરસીરૂહ એમાં ઉગનાર એટલે કે કમળ. તો બધા વેદાંત રૂપી જે સરોવર, એમાં ઉગનાર જે કમળ, એ કમળ સૂર્ય ઉગે ત્યારે ખીલે અને પોયણું બંધ થઈ જાય. તો કમળને ખીલવા માટે જે સૂર્ય છે ભાનવે, તો વેદાંત રૂપી સરોવરમાં ઉગનારું જે કમળ છે એને ખીલવા માટે જે સૂર્ય સમાન છે, કોણ છે? અમારા ગુરુજી ગુરવે. પરપક્ષ ઓગધ્વાંત ધ્વંસપટી હશે. પરપક્ષ પાંચમું, પરપક્ષ ઉગહ વેદવાદી સમૂહ. તો અહીં ભેદા ભેદવાદી વગેરે, ભર્તૃ પ્રપંચ વગેરેની સાથે વાતચીત કરવામાં આવશે. પરપક્ષ ઓઘ એટલે સમૂહ. તો પરપક્ષનો જે સમૂહ છે એનો ધ્વાંત, એમના અંતઃકરણમાં રહેલો જે અજ્ઞાનનો અંધકાર છે એનો ધ્વંસ, એનો નાશ કરવામાં જે કુશળ છે. પરપક્ષીઓનો નહીં, પરપક્ષીઓના અંતઃકરણના અંધકારનો નાશ કરવામાં જે કુશળ છે, પટી હશે, પટુ છે, એવા અમારા ગુરુજીને નમઃ, નમસ્કાર. તો એ સંદોહ સરસ અમારા ગુરુજીને, ગુરુજી સૂર્ય સમાન, ગુરુજી સૂર્ય સમાન છે. હા, એટલે વેદાંતનો સિદ્ધાંત, વેદાંતનો સિદ્ધાંત આ જે કમળ ખીલ્યો એટલે ગુરુજી જે સૂર્ય સમાન છે, એમણે ત્રણ વેદોના અંતમાં રૂપી જે સરોવર છે એમાં ઉગતું જે કમળ છે એ કમળને ખીલવા માટે, એટલે વેદાંતનો સિદ્ધાંત જે પેલા પૂર્વ પક્ષીના સિદ્ધાંતનો નાશ કરશે. એટલે વેદાંતનો સિદ્ધાંત અમારા ગુરુજીની હાજરીમાં ખીલી ઉઠે છે જ્યારે પૂર્વ પક્ષીઓના સિદ્ધાંતોનો નાશ થાય છે, એટલે પૈણા છે. સૂર્ય ઉગે ત્યારે કમળ ખીલે અને પૈણા નાશ પામે. તો અમારો ગુરુજી ઉગે ત્યારે વેદાંતનો સિદ્ધાંત ખીલી ઉઠે છે અને બીજા બધા પક્ષના સિદ્ધાંતો છે એ બધા પૈણાની જેમ નાશ પામી જાય છે, બંધ થઈ જાય છે. ભગવત પાદ પાદાબ્જ દ્વંદ્વમ દ્વંદ્વ નિબર્હણમ સુરેશ્વરાદિ સદ્ભૃંગૈ અવલંબિતમ આભજે. ભગવત પાદ ભગવાન શંકરાચાર્ય મહારાજ, પાદાબ્જ ચરણ કમળ દ્વંદ્વ, ચરણ કમળ દ્વંદ્વ યુગલ, દ્વંદ્વ નિબર્હણમ એ છે જોડકું, યુગલ છે. પરંતુ જીવ અને બ્રહ્મનો જે દ્વૈત છે અથવા જીવ જગતનું, જગત જગદીશ્વરનું કોઈ પણ દ્વૈત છે કે દ્વંદ્વ છે એનો નાશ કરનાર છે, કે હું એકલો જ હોવો જોઈએ, મારા સિવાય કોઈ ના હોવું જોઈએ. ગુરુજીના ચરણ કમળ દ્વંદ્વ ત્યારે કામ કરે અને ત્યારે કૃપા કરે અને ત્યારે આશીર્વાદ આપે, અથવા આશીર્વાદનું આ સ્વરૂપ હોય કે બધા દ્વંદ્વનો નાશ થાય. જો બીજું દ્વંદ્વ રહી જાય, ગુરુજી કે નક્કી કરી લો ભાઈ કયું દ્વંદ્વ જોઈએ છે, ગુરુજીના ચરણ કમળનું દ્વંદ્વ જોઈએ છે કે જગતનું દ્વંદ્વ જોઈએ છે. જો ચરણ કમળનું દ્વંદ્વ જોઈતું હોય તો જગતના દ્વંદ્વનો નાશ થશે, નિબર્હણમ નાશ કરનાર છે. ભવદ્વેષિણી ગીતા, હા, ભવનો નાશ કરનારી સુરેશ્વરાજે સદ્ભૃંગૈ. અને કેવું મહાન સુંદર કમળ છે કે સુરેશ્વરાચાર્ય વગેરે સુંદર ભમરાઓ અવલંબિતમ, એમણે જે ચરણ કમળ, ચરણ કમળનો આશ્રય લીધો છે, આ ભજે એને હું, આ ભજે આ સમંતાદ ભજે, છઠ્ઠી પાદનોદમાં આ સમંતાદ શ્રદ્ધા ભક્તિ ઉદ્રેકેણ ઇતિ અર્થ. અત્યંત શ્રદ્ધા અને અત્યંત ભક્તિના ઉદ્રેકથી, એના ઉત્કટ ભાવથી હું એમનું ભજન કરું છું, સેવન કરું છું. બૃહદારણ્ય કે ભાષ્ય શિષ્ય ઉપકૃતિ સિદ્ધયે સુરેશ્વર ઉક્તિમ આશ્રિત્ય ક્રિયતે ન્યાય નિર્ણય.
બૃહદારણ્યક ભાષ્યમાં શિષ્ય ઉપકૃતિ સિદ્ધિએ શિષ્ય ઉપર ઉપકાર કરવાને માટે, ઉપકાર થાય એની સિદ્ધિ માટે સાતમી પાદનોમાં ઉપકૃતિ હિ અસંભાવના વિપરીત ભાવના રાહિત્યેન વાક્યાર્થ બોધરૂપા ગ્રાહ્યા. તો આ જે શિષ્ય આવ્યો છે એને એક જ ઉપકારમાં રસ છે અને ગુરુને આ ઉપકાર જ કરવાની કુશળતા છે. પછી બીજું બધું કરે ને પંપાળે, બીજું કરે એ એમની પોળ નથી, કરી લે જુદી વાત છે. પણ ખરી કુશળતા એમની કે ખરું નૈપુણ્ય એમનું હૃદય, હિઝ હાર્ટ ઇઝ હિયર. શિક્ષકનું હૃદય આ જગ્યાએ છે અને પેલું શિષ્ય માત્ર આને માટે આવ્યો હોય ને ત્યારે વોટ વર્ક્સ ઇઝ એ યુનિક વસ્તુ છે. સો અસંભાવના વિપરીત ભાવના રાહિત્યેન, એટલે તો પ્રમાણગત સંશય અને પ્રમેયગત સંશય. પ્રમાણમાં સંશય કે શાસ્ત્રો શું કહે છે, તો શ્રવણ દ્વારા પ્રમાણગત સંશયની નિવૃત્તિ થાય છે કે શાસ્ત્રો નિશ્ચય છે જીવ અને બ્રહ્મ એક છે. મનન દ્વારા પ્રમેયગત સંશયની નિવૃત્તિ થાય છે, એટલે હું બ્રહ્મ છું ખરો કે નહીં. શાસ્ત્રો એ તો કહ્યું કે જીવ બ્રહ્મ છે, પણ એટલે માને શું, તો હું બ્રહ્મ છે એ વિષયના સંશયની નિવૃત્તિ એ મનનથી થાય છે. આમ સંશય અસંભાવના અને સંશય ભાવના, સંશય ભાવનાની નિવૃત્તિ મનનથી થઈ, અસંભાવના જીવ અને બ્રહ્મ એક હોઈ શકે કે નહીં શ્રવણથી નિવૃત્તિ થઈ. અધ્યયન કરવાનું આને માટે છે અને શિષ્ય ઉપર ઉપકાર ત્યારે જ થયો કહેવાય કે જ્યારે એની અસંભાવના અને વિપરીત સંશય, અસંભાવના સંશય ભાવના વિપરીત ભાવના, વિપરીત ભાવનાની વિદ્યાસથી દૂર થાય. તો અસંભાવના અને સંશય ભાવના એને મનનથી દૂર કરવાની વિપરીત ભાવના રાહિત્યના વાક્યાર્થ બોધરૂપા. એટલે વાક્યનો અર્થનું જ્ઞાન તો થઈ ગયું પણ અસંભાવના અને વિપરીત ભાવના રહી ગઈ ત્યાં સુધી હજુ બોધ થયો નથી. એટલે કાલે અમે વાત કરતા હતા કે માણસ ભણવા આવે તો ખરેખર તો એની સમજ બદલાય એમ જીવન બદલાય ને, એટલે આવે ત્યારે એની એનો વેશ, એ કયો વેશ લઈને આવે છે. એટલે હવે એનો અત્યાર સુધી પુત્ર હતો, પતિ હતો, પિતા હતો, ભાઈ હતો, હવે એની ઓળખાણ બદલાઈ જાય, હું સાધક છું બરાબર. જો એવી ઓળખાણ બદલાય તો પછી એને જે સ્ક્રિપ્ટ કરવાની છે બદલાશે ને. ધારો કે એક નાટકના એક દૃશ્યમાં એ હનુમાન છે અને બીજા મહિને જ રાવણ થવું પડ્યું, તો હનુમાનનો વેશ કાઢ્યો તો રાવણનો પહેરી શકે ને. એવી રીતે અહીં અને પછી રાવણનો નાટકમાં જે પાત્રને કરવાનું છે ભજવી શકે, એટલે પહેલા એ પહેલા પતિનો કે પુત્રનો જે વેશ પહેર્યો હતો એનું નાટક કરતો હતો એ વેશ કાઢે, પછી સાધકનો વેશ પહેરે, પછી સાધકનો નાટક શરૂ કરે, તો બનત બનત બને જાય, નાટક કરતા કરતા ક્યાંક સાચો બની જશે. પેલા આગલો વેશ કાઢે ત્યારે ને, એટલે આગલો વેશ કાઢે અને અને બ્રહ્મનો પહેલા સાધકનો વેશ, એટલે એની ઓળખાણ બદલાઈ જવી જોઈએ. હવે હું સાધક છું, હવે હું જિજ્ઞાસુ છું, હું મુમુક્ષુ છું, અને માટે મારા જીવનભરના બધા જ વ્યવહારનું નિયંત્રણ મારું સાધક પણ કરશે. હું ફૂલ ટાઈમ જિજ્ઞાસુ, શરૂઆતમાં ભલે કલાક દોઢ, પણ કલાક દોઢ કલાકનું તો જિજ્ઞાસુ થાઉં. અત્યાર સમસ્ત અત્યારે કલાકનો જિજ્ઞાસુ અત્યારે મારી કોઈ જવાબદારી નથી. ધીમે ધીમે એવું થાય કે હું ફૂલ ટાઈમ જિજ્ઞાસુ છું, સાધક છું, એટલે મારા જીવનના બધા જ કાર્યક્રમો છે એ સાધકપણાને આગળ રાખીને બને. મને શું શોભે, શું ના શોભે, શું કરવું, શું ના કરવું વગેરે. તો આવું થાય તો જ મારે માટે અસંભાવના વિપરીત ભાવના એ પ્રશ્નો રહે. જે વેશ હશે એ વેશના પ્રશ્નો મારા બની જશે. હું પતિ હોઈશ તો પતિના વેશના પ્રશ્નો મારા પ્રશ્નો થઈ જશે. હું પુત્ર હોઈશ તો પુત્રના વેશના પ્રશ્નો મારા થઈ જશે. હું સાધક હોઈશ તો માત્ર સાધક તરીકેના વેશના જે પ્રશ્નો છે એ જ મારા રહેશે. તો અસંભાવના વિપરીત ભાવના જ મારા પ્રશ્નો છે અને તો ગુરુજીનો ઉપકાર જ થશે કે મારી આ વસ્તુને દૂર કરી આપે. એટલે ગુરુ શિષ્ય વચ્ચે આ પ્રકારને કોમ્બિનેશન થાય એ ગુરુ નસીબદાર હશે. હા,
નચિકેત ભૂયાત પ્રશ્ના, નચિકેત તારા જેવો પ્રશ્ન કરનારો અમને પ્રાપ્ત થાય. યમરાજાને પણ ખોટ પડી નચિકેતાની કે આવો વિદ્યાર્થી મળે અમને, હવે સુંદર વિદ્યાર્થી પ્રાપ્ત થાય કે જેને આમાં જ રસ હોય અને એવા ગુરુ હોય કે જેને આમાં રસ હોય. ઉપકૃતિ સિદ્ધે આ જ ઉપકાર છે. એની સિદ્ધિ માટે સુરેશ્વરોક્તિમાં આશ્રિત્ય સુભગવાન વાર્તિકકાર મહારાજનું વાર્તિક શ્રી બૃહદારણ્યક ઉપર એ વાર્તિકનો આશ્રય લઈને ન્યાય નિર્ણય મયા ક્રિયતે, મારા વડે ન્યાય નિર્ણય કરવામાં આવે છે. ન્યાય નિર્ણય નીચે લખે છે, ન્યાય નિર્ણય હતી ન્યાયાના નિર્ણય. ન્યાયાનામ એટલે શ્રુત્યર્થ, કે જુદું છપાયું હોય તો સુધારજો, શ્રુ હોવો જોઈએ. શ્રુત્યર્થ ઉપોદબલકતયા ભાષ્યોક્તાનામ યુક્તિનામ નિર્ણય વાદી શંકિત વગેરે. તો ન્યાયનો અર્થ કર્યો, શ્રુતિનો જે અર્થ છે એને ઉપોદબલકતયા એને દૃઢ કરે તેવી રીતે, કન્ફર્મિંગ. શ્રુતિનો જે અર્થ છે એને દૃઢ કરે તેવી રીતે ભાષ્યોક્તાનામ યુક્તિનામ, ભાષ્યમાં જે યુક્તિઓ, જે તર્ક, જે સમજ આપવામાં આવી છે, એટલે શ્રુતિમત તર્કોનું સંધિયતામ, શ્રુતિમાં જે વિચાર રજૂ કરવામાં આવ્યો છે એને અનુકૂળ હોય, એને દૃઢ કરે એ પ્રકારની તર્ક સંગતિ ભાષ્યકાર મહારાજે આપી હોય. એમને તર્કની શક્તિ છે, એના પ્રદર્શનમાં કે સ્કોલરશીપમાં કે પાંડિત્યમાં રસ નથી, પણ શ્રુતિમાં જે અર્થ કયો છે એ અર્થને દૃઢ કરી આપે એ પ્રકારની યુક્તિઓ જે આપવામાં આવી હોય. તાસામ નિર્ણય, એ યુક્તિઓનો નિર્ણય એટલે વાદી શંકિત આભાસતા નિરાકરણ પુરસ્સરમ. તો ભાષ્યકાર મહારાજ જે તર્ક આપ્યા હોય એમાં પૂર્વ પક્ષીને તર્કનો આભાસ દેખાય છે. વાદી શંકિત, વાદીએ એમાં જેની શંકા કરી છે એવો આભાસ હોવા પણ, યુક્તિનો આભાસ હોવા પણ એના નિરાકરણ પુરસ્સરમ, એનો પાછો નિરાશ કરવો. એટલે ભાષ્યકાર મહારાજે કંઈક લખ્યું હશે, પછીના વાદીઓ એના ઉપર કંઈક શંકા કરતા હશે, તેમ જેમ શતદૂષણી તો શતભૂષણી. વેદાંત સિદ્ધાંતમાં 100 દોષ છે એવું જયારે બતાવતો ગ્રંથ કરવામાં આવ્યો ત્યારે સામો ગ્રંથ બહાર પાડવામાં આવ્યો વેદાંતિ તરફથી, શતભૂષણી, તમને જે 100 દોષ દેખાય છે અમારા 100 ભૂષણો છે. એમ વાદી શંકિત જે તર્કાભાસ છે એના નિરાકરણ પૂર્વક પુરસ્સરમ અભિલષિત અર્થ સાધકત્વ, વાદીની શંકાઓનું નિરાકરણ કરીને પાછો જે સિદ્ધાંતિને અભિલષિત, સિદ્ધાંતિને ઈચ્છિત જે અર્થ છે એનું સાધકત્વ, એને સિદ્ધ કરવા પણ વ્યવસ્થાપન ઇત્યર્થ, એની વ્યવસ્થા કરવી, એનું નામ ન્યાય નિર્ણય છે. એટલે કે આવું અમારે અમારી ટીકામાં કરવામાં આવશે. ટીકાકારે છે આ ટીકાકારનું મંગલાચરણ થયું અનુસરશે. હા હા, વાર્તિકકાર તો ડાયરેક્ટ ડિસાઇપલ ને, એટલે તો ભાષ્યકારની હાજરીમાં જ હતા. આનંદગીરી તો ઘણા મોડા થયા છે.